કલોલના પાનસર તળાવના અને અન્ય વિકાસના કામોનું લોકાર્પણ કરશે. એકતા સંમેલન અને સરદાર પટેલની 15 ફૂટ પ્રતિમાનું અનાવરણ કરશે. સાબરમતીમાં રમતગમત પ્રતિયોગિતા કાર્યક્રમનો શુભારંભ કરાવશે. સાથે જ ગુજરાત સાહિત્ય મહોત્સવના ઉદઘાટન પ્રસંગમાં પણ તેઓ વિશેષ હાજરી આપવાના છે. તો અમિત શાહની આ મુલાકાત મહત્વની રહેશે. વધુ જાણકારી આપી રહ્યા છે કિંજલ મિશ્રા. કિંજલ, અમિત શાહ ગુજરાત આવવાના છે, કયા કયા વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે? જી બિલકુલ, આજે મોડી રાત, શનિવારે મોડી રાત સુધીમાં અમિત શાહ આવી જશે ગુજરાત. 3 મહત્વના જે કાર્યક્રમની વાત કરવામાં આવે તો પહેલી વખતે ગુજરાત સાહિત્ય મહોત્સવની અંદર તે ભાગ લેવાના છે કે જે 24 તારીખનો કાર્યક્રમ છે. 24 તારીખે સાંજે 7 વાગે છે, પરંતુ તે સિવાયના પણ અનેક કાર્યક્રમો છે તે યોજાયા છે. દિવસભરની અંદર લગભગ 5 જેટલા કાર્યક્રમોમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજરી આપવાના છે. શરૂઆત જીએમડીસી ગ્રાઉન્ડ મેમનગર થશે કે જ્યાં તે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના લાભાર્થીઓ છે તેમની સાથે મિલન કાર્યક્રમ છે તે છે. ત્યારબાદ તેમની જે લોકસભા છે, ગાંધીનગર લોકસભામાં કલોલમાં 2 કાર્યક્રમો છે કે જ્યાં પાનસર તળાવનું લોકાર્પણ અને વિવિધ વિકાસ કાર્યોના શિલાન્યાસ અને ઉદઘાટન છે. તેની સાથે જ સરદાર પટેલ ની જે પ્રતિમા છે, 15 ફૂટની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. ત્યારબાદ ગાંધીનગર જન્મોત્સવ મહોત્સવનો જે કાર્યક્રમ છે, સાંસદ ખેલ પ્રતિયોગિતા, એ સાબરમતી ખાતે સાંજે 5 વાગે યોજાશે. અને ત્યારબાદ ગુજરાત સાહિત્ય મહોત્સવ કાર્યક્રમ છે ત્યાં હાજરી આપશે. એટલે પોતાના જે લોકસભા વિસ્તાર છે ત્યાંના લોકાર્પણના કાર્યક્રમો, તેની સાથે જ ખેલ મહોત્સવના કાર્યક્રમોમાં પણ કેન્દ્રીય ગૃહમંત્રી હાજરી આપશે રવિવારે. જી કિંજલ, આભાર આપનો સમગ્ર જાણકારી માટે. અમિત શાહની ગુજરાત મુલાકાત ખાસ માનવામાં આવી રહી છે. સાબરમતીમાં રમતગમત પ્રતિયોગિતાના કાર્યક્રમોનો શુભારંભ કરાવવાના છે. ગુજરાત સાહિત્ય મહોત્સવના ઉદઘાટન પ્રસંગમાં પણ તેઓ હાજરી આપવાના છે.